નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરની અંદર કલરીમેટ્રીમાં આપણે ઇન્સ્ટ્રુમેન્ટેશન વિશે થોડીક માહિતી લઈએ. ઇન્સ્ટ્રુમેન્ટેશન ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ફોર exam point of view also. Let us see about this is the schematic diagram of colorimeter, and these are the various part of the colorimeter which is placed in the collectively in the instrument. Let us see one by one the functioning of that part. First one is light source. Tungsten lamp or LED lamp both can be used as a source of white light. આપણે white light છે એ બંનેમાંથી કોઈ પણ વાપરી શકાય. હવે this is the slit અને એનું ફંક્શન શું છે તો કે અહીંયાથી જે બહુ બધી white light છે એમાંથી એકદમ નેરો બીમ છે એને જ એલાવ કરવા દેશે. સ્લિટ છે એ બધી લાઇટને પાસ થવા નહીં દે. એક નાનું એક હોલ લાઇક સ્ટ્રક્ચર હોય એમાંથી નેરો બીમ છે એ પાસ થશે. બટ એ સ્લિટમાંથી નેરો બીમ જે પાસ થાય છે એ બીમ અનપેરેલલ હશે. આને પોલીક્રોમેટિક લાઇટ કહેવાય, અનપેરેલલ બીમ. હવે એ અનપેરેલલ બીમ છે ધેટ વિલ ફોકસ ટુ ધીસ લેન્સ ઉપર પડશે. અને લેન્સનું કામ શું છે તો કે આ જે અનપેરેલલ બીમ છે, આડાવડા બીમ જે આવતો એને પેરેલલ બીમમાં રૂપાંતર ફોકસ કરવાનું. એ જે પેરેલલ બીમ છે ઇટ ઇઝ એચીવ્ડ બાય લેન્સ. હવે અહીંયા સુધી આપણી લાઇટ છે એ પોલીક્રોમેટિક છે. નાઉ ધીસ પોલીક્રોમેટિક લાઇટ એન્ટર્સ થ્રુ ફિલ્ટર. હવે ફિલ્ટર છે એ શું છે તો કે લાઇટ પાસિંગ આફ્ટર લેન્સ એન્ટર ઇન્ટુ ફિલ્ટર. ફિલ્ટર ઇઝ નથિંગ બટ ચેન્જેબલ ઓપ્ટિકલ ફિલ્ટર. ઓપ્ટિકલ ફિલ્ટર છે ચેન્જેબલ, જે તમારે ચેન્જ કરવું હોય એ થઈ શકે એવી રીતે. એન્ડ ઇઝ યુઝ જસ્ટ બિફોર કવેટ. કવેટની જસ્ટ પહેલા એ ફિલ્ટર રાખેલું હોય છે. ટુ એચીવ ધી મોનોક્રોમેટિક રેડિયેશન. મોનોક્રોમેટિક રેડિયેશન એચીવ કરવા માટે. સી હિયર ધી રિટર્ન મોનોક્રોમેટિક લાઇટ. એક જ એરો છે. અહીંયાથી બહુ બધી વ્હાઇટ લાઇટ આવતી હતી. ફિલ્ટર કોઈ કલર ગ્લાસ માની લો કે રાખી દીધો ગ્રીન કલરનું, તો અહીંયાથી ગ્રીન કલરની લાઇટ આવે. રેડ કલર હોય તો રેડ કલર. એવી રીતે રેડ, બ્લુ અને ગ્રીન આથી મોસ્ટ કોમન ફિલ્ટર. હવે ધીસ ડિવાઇસ ઇઝ એ કવેટ. આ શું છે? કવેટ છે. એન્ડ ઇટ ઇઝ એ સ્મોલ ટેસ્ટ ટ્યુબ લાઇક ડિવાઇસ. એ ટ્રાન્સપરન્ટ મટીરિયલની બનેલી હોય છે, લાઈક ગ્લાસ ઓર ક્વાર્ટઝ. બરાબર છે. જનરલી આની વિથ છે એ 1 સેન્ટીમીટર હોય. અહીંયાથી અહીંયા સુધીની એની પહોળાઈ કેટલી હોય? 1 સેન્ટીમીટર. અને આ બે રીતની ડિવાઇસ જોવા મળે માર્કેટમાં. એક ટેસ્ટ ટ્યુબ લાઈક સ્ટ્રક્ચર જે ટ્યુબ જેવી છે તે સર્ક્યુલર ફોર્મમાં અહીંયા લખેલ છે, સાઇડ સર્ક્યુલર. એન્ડ અનધર વન ઇઝ સ્ક્વેર ક્રોસ સેક્શન. બોટમ એ ફ્લેટ અને અહીંયા પણ સામે સામે ચારે ચાર દિવાલ ફ્લેટ હોય. બટ ઇટ ઇઝ મેડ અપ ઓફ ટ્રાન્સપરન્ટ મટીરિયલ લાઈક ગ્લાસ એન્ડ ક્વાર્ટઝ. Now, the transmitted portion of monochromatic light after passing through this cavity enters through photocell or detector. Usually, photoresistor or photocell detector is used. આ કેવું હોય તો કે ફોટોસેલ અથવા તો ફોટો રેઝિસ્ટર ડિટેક્ટર હોય આ. બરાબર છે. આ શું છે તો કે ઇટ ઇઝ નથિંગ બટ એ વેક્યુમ ફિલ્ડ સેલ. વેક્યુમ ફિલ્ડ કરેલો સેલ હોય છે. To measure the transmitted light, આ જે અહીંથી લાઇટ પાસ થાય છે આના ઉપર પડે છે, that to measure that transmitted light and convert this transmitted light which falls on this detector to electrical output. Electrical output માં કન્વર્ટ કરી આપે છે. These are made up of light sensitive material such as selenium. Selenium જેવું light sensitive material હોય એનું બનેલું હોય છે, જેના કારણે આપણને electrical output મળે transmitted light. Now, after this production of this electrical output, અહીંયા જે સિગ્નલ છે electrical output ના ફોર્મમાં મળે, it will enter to output device and it is oftenly known as recorder. The output from the colorimeter is displayed by digital or analog meter. અહીંયા analog છે, તમે જે રીડિંગ લખ્યા હતા that is digital and may be shown as transmittance or absorption. જે આપણે નોટ ડાઉન કરીએ છીએ તે રીડિંગ ડિસ્પ્લે. હવે ફિલ્ટરનું સિલેક્શન છે એ એકદમ ક્રુશિયલ રોલ છે. એના માટે બે પોઈન્ટ સમજવા જરૂરી છે. પેલું તો કલર. સબસ્ટન્સનો કલર છે એ કેવી રીતે આપણને દેખાડે છે તો કે કોઈ પણ સબસ્ટન્સ છે
ability for that substance to absorb selectively in the visible region of the electromagnetic radiation. સબસ્ટન્સ છે એના ઉપર જે ઇલેક્ટ્રોમેગ્નેટિક રેડિયેશન છે એ ફોલ થાય તો એની પોતાની એક એબિલિટી હોય ટુ એબ્સોર્બ ધ somewhat portion from that electromagnetic radiation, and from that we can have a color of that substance. One more point to remember over here is the observed color is due to the radiation which is not absorbed. કલર જે ઓબ્ઝર્વ થાય છે એ રેડિયેશન એબ્સોર્બ થાય છે એના કારણે નથી, બટ રેડિયેશન વિચ ઇઝ ટ્રાન્સમિટેડ. જે પદાર્થ પર આપણે ઇલેક્ટ્રોમેગ્નેટિક રેડિયેશન ફોલ કરીએ ત્યારે અમુક પોર્શન એબ્સોર્બ કરશે, તો કલર આપણને જે જોવા મળે છે ઓબ્ઝર્વડ કલર, ઇટ ઇઝ નોટ ડ્યુ ટુ ધીસ, બટ ઇટ ઇઝ ડ્યુ ટુ ટ્રાન્સમિટેડ પોર્શન બાય ધી કલર્ડ સોલ્યુશન. કલર સોલ્યુશન હોય એ એના પર રેડિયેશન આપાત કરીએ, આપણે ઇરાડિયેટ કરીએ વ્હાઇટ લાઇટથી, તો એ જે કલર શો કરે છે that observed color is due to transmitted portion of that electromagnetic radiation but not from the absorbed portion of that electromagnetic radiation. The color of this radiation, હવે આનો જે કલર આપણે શો કરે છે, it is said to be complementary. Complementary to what? Complementary to color corresponding to that absorbed portion of that region. એનું કોમ્પ્લિમેન્ટરી કહેવાય. આમાં જે કલર બતાવે ઇટ ઇઝ કોમ્પ્લિમેન્ટરી ટુ ધી રેડિયેશન વિચ ઇઝ એબ્સોર્બ્ડ. ક્લિયર? હિયર આર સમ ડેટા વિચ ઇઝ shown in the table. Here are some wavelength regions, monochromatic portion. આટલા વેવલેન્થ રિજિયનમાં જે ટ્રાન્સમિટેડ લાઇટ હોય વાયોલેટ, તો એનો કોમ્પ્લિમેન્ટરી કલર છે એ યલોઇશ ગ્રીન હોય, એન્ડ વાઇસ વર્સા. આપણું ટેબલ છે એ જરાક જોઈ લેજો. નવ ફિલ્ટર છે એનું સિલેક્શન છે એ કરવા માટે વેવલેન્થ કઈ વાપરવી, કયા પ્રકારનું ફિલ્ટર સિલેક્ટ કરવું. ધી કલર્ડ ફિલ્ટર આર ચૂઝન ટુ સિલેક્ટ ધી વેવલેન્થ. કયા વેવલેન્થ કલર્ડ ફિલ્ટર છે એ ચૂઝ કરવું, તો કે ઇન વિચ ધી ડિઝોલ્વ સોલ્યુટ વિલ એબ્સોર્બ ધી મોસ્ટ. સોલ્યુશન જે છે આપણું સેમ્પલ સોલ્યુશન એ જે વેવલેન્થમાં મેક્સિમમ એબ્સોર્બ થતું હોય એવા કલરનું વેવલેન્થ ફિલ્ટર આપણે વાપરવું જોઈએ. એવા કલરનો ગ્લાસ ફિલ્ટર આપણે વાપરી શકીએ. ધી વેવલેન્થ ફિલ્ટર એટ વિચ મેક્સિમમ એબ્સોર્પ્શન occurs for the solution under analysis should be selected for the analysis. ક્લિયર? આ ચાર પ્રકારના ફિલ્ટરનો ઉપયોગ કરી શકાય કલરીમીટરમાં: લાઇટ ફિલ્ટર, ઇન્ટરફિયરન્સ ફિલ્ટર, પ્રિઝમ્સ એન્ડ ડિફ્રેક્શન ગ્રેટિંગ. પણ આની અંદર આ બે ફિલ્ટર, લાઇટ ફિલ્ટર્સ એન્ડ પ્રિઝમ, મારી દ્રષ્ટિએ થોડાક વધારે અગત્યના છે, તો એનું હું અત્યારે પોર્શન લઈ લઈશું. અધરવાઇઝ બાકીના બે આપેલા જ છે બુકમાં, જસ્ટ ગો થ્રુ ઇટ. અહીંયા આપણે લાઇટ ફિલ્ટર અને પ્રિઝમનો સમાવેશ કરીએ. તો લાઇટ ફિલ્ટરની અંદર શું હોય છે, તો કે એની અંદર જે કલર્ડ ગ્લાસ હોય છે કે જેમાંથી પાસ થાય વ્હાઇટ લાઇટ છે, લેન્સના પેરેલલ બીમ છે, એ જે વ્હાઇટ લાઇટ છે એના જસ્ટ સેમ્પલનું કવેટ છે એની પહેલા આપણે કલર્ડ ગ્લાસ રાખી દઈએ, જે આપણા કલરીમીટરમાં હતું જ, ચક્કર હતું. 1 2 3 ફિલ્ટર જે કંઈ બી તમારે જરૂર હોય એ ગ્લાસનું તમે રાખી દો. એ કલર્ડ ગ્લાસ, અથવા તો આવું પણ ફિલ્ટર વાપરી શકાય, થીન ફિલ્મ ઓફ જિલેટિન કન્ટેનિંગ ડિફરન્ટ ડાઈઝ. ડાઈ વાળી જિલેટિનની ફિલ્મ છે ગ્લાસ પર એપ્લાય કરેલી, એ પણ વાપરી શકાય. પ્રિઝમ શું છે, તો કે પ્રિઝમ છે એ ખૂબ સારું ડિસ્પર્ઝન આપે છે. ડિસ્પર્ઝન એટલે કે વ્હાઇટ લાઇટનું કલર્ડ અલગ અલગ મોનોક્રોમેટિક બેન્ડની અંદર જે વિભાજન કરે છે, પ્રકાશનું વિભાજન કરે છે, ડિસ્પર્ઝન વ્હાઇટ લાઇટનું, એને ડિસ્પર્ઝન કહેવાય. એન્ડ ઇટ પ્રોવાઇડ્સ બેટર ડિસ્પર્ઝન, સૌથી સારું પ્રોવાઈડ કરે છે. શેનું, તો કે રેડિયેશન ફ્રોમ ધી લાઇટ સોર્સ. નાઉ ધીસ ડિસ્પર્ઝન is dependent upon the fact that refractive index of prism material varies with wavelength lambda. જે પ્રિઝમ મટીરિયલ છે એનું રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ છે એ કોના પર આધાર રાખે, કોના દ્વારા ચેન્જ થાય છે, તો કે વેવલેન્થ લેમ્બડા. જે લાઇટ સોર્સમાંથી લાઇટ પાસ થાય છે, જે પ્રિઝમમાં એપ્લાય થાય છે, ઇનપુટ થાય છે,
એની વેવલેન્થ ઉપર આધાર રાખે. રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ ઓફ પ્રિઝમ. અને ડિસ્પર્સિવ પાવર એટલે જુદું પાડવાની ક્ષમતા. વ્હાઇટ લાઇટમાંથી કલર્ડ પોર્શનને જુદા પાડવાની ક્ષમતા. કોઈ પણ પ્રિઝમ છે એની અલગ અલગ હોય, એન્ડ ધેટ ડિસ્પર્સિવ પાવર ઇઝ ગિવન બાય dn બાય d લેમ્બડા. હવે આપણે જે સેપરેશન છે એ આપણો મેઇન ગોલ છે. તો સેપરેશન શેનું? તો કે વ્હાઇટ લાઇટનું કલર્ડ બીમમાં, મોનોક્રોમેટિક પોર્શનમાં. ધી સેપરેશન એચીવ્ડ બિટવીન ડિફરન્ટ વેવલેન્થ્સ ઇઝ ડિપેન્ડન્ટ અપોન વોટ? તો કે બોથ, બંને. આ જે ડિસ્પર્સિવ પાવર હતું dn બાય d લેમ્બડા એ, અને બીજું એપિકલ એંગલ ઓફ પ્રિઝમ. એપિકલ એંગલ ઇઝ નથિંગ બટ જે પ્રિઝમનો એંગલ હોય બધા ખૂણા એ, ધેટ ઇઝ 60 ડિગ્રી મોટા ભાગે. જો અહીંયા એ વસ્તુ લખેલી છે. ઇન્સ્ટ્રુમેન્ટ વેર ધી રેડિયેશન ઇઝ ઓનલી પાસ્ડ થ્રુ ધી પ્રિઝમ ઇન અ સિંગલ ડિરેક્શન લાઇકવાઇઝ ધીસ. કે જે આપણે અહીંયા સેમ્પલ સેલ રાખી દઈએ આપણી કવેટ હિયર, બરાબર છે. તો કવેટની અંદર જે પ્રિઝમમાંથી પાસ થાય છે મોનોક્રોમેટિક રેડિયેશન, માત્ર અને માત્ર પ્રિઝમમાંથી જ આવતું હોય, બીજું કંઈ ના હોય, બીજા કોઈ સોર્સિસ ના હોય, એવા કિસ્સામાં કોમન 60 ડિગ્રી પ્રિઝમ રાખેલું હોય અને આ રીતનું ડિવાઇસ થયેલું હોય છે. આની સાથે સાથે જો અહીંયા હેડિંગ એ આપેલું છે, આની સાથે સાથે સી ઓવર ધીસ કેપ્સિંગ લિટ્રો માઉન્ટિંગ આવી પણ ડિવાઇસ હોય છે. મોટા ભાગે આ ડિવાઇસ છે એ યુવી સ્પેક્ટ્રોફોટોમીટરની અંદર હોય. પણ જોઈએ આપણે શું છે, તો કે આની અંદર ડબલ ડિસ્પર્ઝન આપણને એચીવ થાય. ધીસ વન ઇઝ સિંગલ ડિસ્પર્ઝન. લાઇટ અહીંયા પડી and dispersed. Now this dispersed light is directly used for further analysis, while here double dispersion and is achieved by reflecting the radiation back. જો અહીંયા મિરર રાખેલો છે, પ્રિઝમમાંથી લાઇટ અહીંયા ગઈ, અહીંયા મિરર રાખી દીધો. once again it is reflected back onto the prism, and from that we can have a particular wavelength of light. અહીંયા પ્રિઝમનો એંગલ તમે ચેન્જ કરી શકો. ઇટ ઇઝ ચેન્જેબલ. ધીસ એંગલ ઇઝ ચેન્જેબલ. અત્યારે અહીંયા છે, અહીંયા કરી દો તો એંગલ ચેન્જ થાય. તો અહીંયા પણ જે કાંઈ બી કલર્ડ પોર્શન હોય લાઇટના એ પણ ચેન્જ થાય. તો ડિઝાયર્ડ વેવલેન્થ વાળો પોર્શન છે એ આપણે વાપરી શકીએ. સો મોનોક્રોમેટિક રેડિયેશન ઇઝ ફોકસ્ડ ઓન ધી ઇન્સ્ટ્રુમેન્ટ સ્લિટ by rotation of the prism. Glass prism can be employed for visible region. Visible region એટલે કલરીમેટ્રીમાં ગ્લાસ પ્રિઝમનો ઉપયોગ થાય છે. અને પ્રિઝમની ખાસ ઉપયોગિતા શું છે? તો કે તે સિંગલ ઓર્ડરના સ્પેક્ટ્રમ છે એ પ્રોડ્યુસ કરે છે. પ્રિઝમ છે એ સિંગલ ઓર્ડરના, એટલે કે નેરો વેવલેન્થ. એટલે કે આમાં જે રિજિયન હોય છે, દાખલા તરીકે 400 થી 435, એમ નહીં, તમારે જરૂર 410 ની હોય તો 410 નેનોમીટરે તમે એબ્ઝોર્બન્સ અથવા ટ્રાન્સમિટન્સ મેળવી શકો. and it is achieved by the prism. It is known as single order prism. Now this is the overall functioning of colorimeter instrument. કેવી રીતે કામ કરે છે તે, working principle or functioning. The process starts, first of all, the process starts with white light being emitted from LED or tungsten lamp. લેમ્પમાંથી જે લાઇટ સોર્સ આપણને મળે છે ત્યાંથી પ્રોસેસ આપણી સ્ટાર્ટ થાય છે. Now the light which is emitted from LED or tungsten lamp pass through the slit. સ્લિટમાંથી પાસ થઈ નેરો બીમ મળી ગયું. Now એ સ્લિટમાંથી પાસ થઈને શું થયું? તો કે ઇટ ઇઝ ફોકસ્ડ ઇન્ટુ પેરેલલ બીમ બાય કન્ડેન્સર લેન્સ. તો કન્ડેન્સર લેન્સમાંથી પાસ થશે એટલે પેરેલલ બીમ આપણને મળી જાય. નાઉ ધીસ પેરેલલ બીમ પાસીસ થ્રુ વેવલેન્થ ફિલ્ટર. અહીંયા સુધી પોલીક્રોમેટિક લાઇટ હતી. હવે એ પોલીક્રોમેટિક લાઇટના પેરેલલ બીમ છે એ વેવલેન્થ ફિલ્ટરની અંદર આપણે એપ્લાય કરીએ, એમાંથી પાસ થવા દઈએ તો આપણને મોનોક્રોમેટિક લાઇટ મળી જાય. જે કાંઈ બી ફિલ્ટર આપણે વાપરીએ એમાંથી મોનોક્રોમેટિક લાઇટ કરેસ્પોન્ડિંગ આપણને મળી જાય, વિચ ફોકસીસ એ પર્ટિક્યુલર વેવલેન્થ ઓફ લાઇટ ઓન ધી સોલ્યુશન. સોલ્યુશન ઉપર પર્ટિક્યુલર મોનોક્રોમેટિક વેવલેન્થ વાળી લાઇટ છે એ એપ્લાય થાય. નાઉ ધી સોલ્યુશન વિચ ઇઝ ટુ બી એનાલાઇઝ, જેનું એનાલિસિસ કરવાનું છે એ સોલ્યુશન ક્યાં ભરેલું છે? તો કે કવેટનું. ઓફ અ ગિવન પાથ લેન્થ કેટલું હોય? જનરલી 1 સેન્ટીમીટર, એઝ આઈ હેવ સેડ. હવે આ જે કવેટની અંદર મોનોક્રોમેટિક રેડિયેશન પાસ થાય છે એટલે એનો અમુક પોર્શન
અમુક પોર્શન એ લાઇટનો શું થાય એબ્સોર્બ થાય એન્ડ રેસ્ટ ઇઝ ટ્રાન્સમિટેડ ફ્રોમ ધી સોલ્યુશન. હવે આ જે સોલ્યુશનમાંથી ટ્રાન્સમિટ થયું જે એબ્સોર્બ નથી થયું તે it will falls on the photoelectric cell or photodiode. ડિટેક્ટરમાં એ ફોલ થાય, ડિટેક્ટરમાં ડિટેક્ટ થાય. હવે આના ઉપર ફોલ થાય એ ટ્રાન્સમિટેડ લાઇટ, તો ત્યાં શું થશે where the intensity of this light is converted into ઇલેક્ટ્રિકલ સિગ્નલ. ઇલેક્ટ્રિકલ સિગ્નલમાં એનું કન્વર્ઝન થાય. આના ઉપર જે લાઇટની ઇન્ટેન્સિટી પાસ થાય એનું કન્વર્ઝન શેમાં થાય ઇલેક્ટ્રિકલ સિગ્નલમાં. એન્ડ વિચ ઇઝ રજિસ્ટર્ડ બાય એન એનાલોગ. રજિસ્ટર એટલે આપણે રીડિંગ આપણને શો કરે છે, એ રીડિંગ કેવી રીતે શો કરે, કેવી રીતે આપણે નોટ ડાઉન કરીએ તો કે બાય એનાલોગ એટલે કે ગેલ્વેનોમીટરથી, અથવા તો તમે જે વાપરો છો તે એટલે કે ડિજિટલ મીટરથી ડાયરેક્ટ તમને એમાં રીડિંગ દેખાય, સીધા આપણે રીડિંગ લખી નાખીએ. ધીઝ રીડિંગ્સ કેન બી ઓબ્ટેન્ડ વિધિન એ સેકન્ડ. એમાં વાર લાગતી નથી. આમાં જેવું આ જે ફોટો ઇલેક્ટ્રિક ડાયોડ છે ડિટેક્ટર, એમાં જેવી લાઇટની ઇન્ટેન્સિટી પાસ થાય ટ્રાન્સમિટેડની એવું ઇન્સ્ટન્ટ તમને રીડિંગ જોવા મળે છે. બસ ધીસ ઇઝ ઓલ અબાઉટ ધી ઇન્સ્ટ્રુમેન્ટેશન એન્ડ સિલેક્શન ઓફ ફિલ્ટર ઓફ કલરીમીટર. થેન્ક યુ.